નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 3 માં પાવર વિશે ભણેલા છે, બરાબર. એ પાવર વિશે થોડી ચર્ચા આગળ વધારીએ તો અહીંયા આપણો ટાઇટલ છે પાવર વપરાશ, બરાબર. તમે જુદા જુદા જે આપણા ઘરે સાધનો હોય છે એને તમે શ્રેણીમાં જોડો તો પાવર વપરાશ કેટલો, એટલે કે અસરકારક પાવર કેટલો, અને જો એને સમાંતરમાં જોડો તો અસરકારક પાવર કેટલો, એ આપણે જોવાનું છે, બરાબર. તો આપણે પાવરનું સામાન્ય સૂત્ર આપણને ખબર છે, P is equal to V into I. આ સૂત્ર આપણે સાબિત કર્યું છે. હવે V is equal to ઓહમના નિયમ પ્રમાણે IR, તો V ની જગ્યાએ IR મૂકો તો I square R થઈ જાય, બરાબર છે. એટલે પાવરને I square R વડે પણ વ્યાખ્યાયિત કરાય. અને જો તમે I ની જગ્યાએ V by R મૂકો તો V into V એટલે V square by R પણ લખી શકાય. એટલે એક વખત V ની જગ્યાએ IR મૂકો તો આ આવે, અને એકવાર I ની જગ્યાએ V by R મૂકો તો આ આવી જાય. એટલે આખું આ પાવરનું એક સૂત્ર કોમન થઈ ગયું છે, જે વોટમાં આપણે માપીએ છીએ, બરાબર છે. અને જે વોલ્ટેજ છે એ આપણે વોલ્ટમાં માપીએ છીએ, એટલે આ બંને વસ્તુ અલગ છે. પાવરનો એકમ વોટ છે, અને જે વિદ્યુત સ્થિતિમાન છે એનો એકમ વોલ્ટ છે. આ બંને વસ્તુને અલગ રાખજો, બરાબર છે. ચાલો તો આપણે જોઈએ કે સાધનોનું જો શ્રેણી જોડાણ કરવામાં આવે તો અસરકારક પાવર કેટલો. અને આ જે સાધનો છે એમાંથી સૌથી મહત્તમ પ્રકાશિત કયું સાધન થશે? ટૂંકમાં ધારી લો કે આપણી પાસે બલ્બ છે, મેં ઉદાહરણ લીધું છે 3 બલ્બનું, બરાબર. તમને પરીક્ષામાં પણ લગભગ બલ્બ જ આપવામાં આવે છે. તો 3 બલ્બ આપણી પાસે હશે, અહીંયા મેં આ બલ્બને દર્શાવેલા છે, આ પહેલો, આ બીજો અને આ ત્રીજો. ત્રણેયના પાવર અલગ અલગ છે, જુઓ P1 P2 અને P3 એ એના ઉપર રેટિંગ લખેલું, એને રેટિંગ કહેવાય, બરાબર. એ અલગ અલગ હોય છે વોટની અંદર, ઓકે. એટલે પાવર છે અલગ અલગ છે, પણ ત્રણેય છે એ એક સમાન વોલ્ટેજે ઓપરેટ થઈ શકે છે. ટૂંકમાં આના 220 વોલ્ટ હોય તો આ પણ 220 વોલ્ટે ઓપરેટ થઈ શકે, આ પણ 220 વોલ્ટે ઓપરેટ થઈ શકે. અને ત્રણેયનું કેવું જોડાણ કરેલું છે? મેં શ્રેણી જોડાણ કરેલું છે, બરાબર છે. તો એ શ્રેણી જોડાણ કરીને અહીંયા એક બાહ્ય વોલ્ટેજ આપેલો છે V. તો આપણી પાસે P અને V બંને છે, બરાબર. ત્રણેય બલ્બ માટે પાવર અને વોલ્ટેજ છે. તો પાવર અને વોલ્ટેજ હોય તો અવરોધ શોધી શકાય. અહીંયા જોજો, પાવર અને વોલ્ટેજ હોય તો અવરોધ શોધી શકાય. તો ત્રણેય બલ્બના અવરોધ આ સૂત્ર મુજબ મેળવો. કયા સૂત્ર મુજબ? P ઇઝ ઇક્વલ ટુ V સ્ક્વેર બાય R સૂત્ર મુજબ મેળવો. R ને કરતા બનાવો તો V સ્ક્વેર બાય P, તો પહેલાનો અવરોધ R1 કહીએ તો V સ્ક્વેર બાય P1, કેમ કે વોલ્ટેજ તો એનો સમાન છે, આ વોલ્ટેજ એટલે આ છે, બરાબર. એવી જ રીતે R2 એટલે V સ્ક્વેર બાય P2, અને R3 એટલે V સ્ક્વેર બાય P3. આ વોલ્ટેજ કયા છે? એ જે આ વોલ્ટેજ એના ઉપર રેટિંગ લખેલા હોય છે એ વોલ્ટેજ છે. સમજ પડે આટલી વસ્તુ, ઓકે. હવે જુઓ, ત્રણેયના અવરોધ મળી જાય એટલે આનો અવરોધ R1 લખી શકાય, આનો અવરોધ R2 અને આનો અવરોધ R3. હવે આ ત્રણેય અવરોધોનું કેવું જોડાણ છે? જુઓ તો જરા, શ્રેણી જોડાણ છે. તો ત્રણેય અવરોધોનું શ્રેણી જોડાણ હોય તો સમતુલ્ય અવરોધ ત્રણેયનો સરવાળો થાય, લખેલ છે અહીંયા. હવે અહીંયા R1ની કિંમત મૂકી શકાય, અહીંયા R2ની કિંમત મૂકી શકાય, અહીંયા R3ની કિંમત મૂકી શકાય. તો આ શું છે? આ સમતુલ્ય અવરોધ છે. તો સમતુલ્ય અવરોધ જો તમને આપેલો હોય તો સમતુલ્ય પાવર મળી જાય. સમતુલ્ય અવરોધ જો તમને આપેલો હોય, આર આપેલો હોય તો સમતુલ્ય પાવર મળી જાય. તો આર ની જગ્યાએ આપણે લખી શકીએ V² / P. અહીંયા મેં લખ્યું છે કે P એ સમતુલ્ય પાવર હોય તો આર ની જગ્યાએ V² / P લખાય. આ સૂત્ર પરથી એ લખી દીધું, અને R1 R2 R3 ની કિંમત સમીકરણ 1 ઉપરથી ઉઠાવી મૂકી દીધી. સમજ પડી ને, બરાબર. ચાલો તો અહીંયાથી બધી બાજુથી V² કેન્સલ થઈ જાય કોમન નીકળીને, એટલે 1/P ઇઝ ઇક્વલ ટુ 1/P1 પ્લસ 1/P2 પ્લસ 1/P3. તો આ તમને એક સામાન્ય સૂત્ર મળી ગયું છે અસરકારક પાવરનું. અને તમે શું કહી શકો? તો કે જ્યારે પણ સાધનોનું શ્રેણી જોડાણ કરવામાં આવેલું હોય ત્યારે પરિપથનો સમતુલ્ય પાવરનો વ્યસ્ત, પરિપથના સમતુલ્ય પાવરનો વ્યસ્ત એ દરેક સાધનોના પાવરના વ્યસ્તના સરવાળા જેટલો હોય. સમતુલ્ય પાવરનો વ્યસ્ત એ દરેક સાધનોના પાવરના વ્યસ્તના સરવાળા જેટલો હોય. ધારી લો કે તમારી પાસે n સાધનો હોય તો, અથવા n બલ્બ હોય તો, અહીંયા બલ્બની વાત કરીએ તો n બલ્બ હોય તો તમે આવું લખી શકો 1/P ઇઝ ઇક્વલ ટુ 1/P પ્લસ 1/P. ધારી લો કે બધાના પાવર એક સરખા છે, પ્લસ 1/P ક્યાં સુધી? n વખત. તો n વખત તમે લખો તો શું થાય? તો n ના છેદમાં p થઈ જાય, એટલે 1/P ઇફેક્ટિવ. આ p ઇફેક્ટિવ અસરકારક પાવર કેટલો થાય? n ના છેદમાં p, કારણ કે p કોમન છે બધામાં છેદમાં, 1/P વત્તા 1/P વત્તા 1/P n સુધી. તો n ના છેદમાં p આનું વ્યસ્ત કરો એટલે p ઇફેક્ટિવ કેટલું મળે તમને? p ઇફેક્ટિવ તમને મળે p ના છેદમાં n. તો આ તમારે યાદ રાખવાનું કે ધારી લો કે n બલ્બનું તમને જોડાણ આપેલું હોય તો પરિપથનો અસરકારક પાવર કેટલો? તો કે p ના છેદમાં n, બરાબર.
ચાલો આટલી વસ્તુ ક્લિયર થઈ છે. હવે આપણે આગળ વધીએ. આપણે એ શોધવું છે કે આમાંથી કયો બલ્બ છે એ મહત્તમ પ્રકાશિત થશે. આ ત્રણ બલ્બ છે એમાંથી કયો બલ્બ મહત્તમ પ્રકાશિત થશે એ આપણે જોવું છે. તો એ આપણે અવરોધ આ ત્રણેય જે બલ્બ છે એના અવરોધો શ્રેણીમાં જોડેલા છે એવું કીધું. મતલબ ત્રણેયના જે અવરોધ છે એનું શ્રેણી જોડાણ છે એવું આપણે કીધું. તો આની અંદરથી જે વહેતો પ્રવાહ હશે એ કેવો હશે? એક સમાન હશે. અને જો ત્રણેય બલ્બમાં ત્રણેય બલ્બ શ્રેણીમાં છે ને જો પસાર થતો પ્રવાહ સમાન હોય તો પસાર થતો પ્રવાહ એટલે ઓહમનો નિયમ સીધું V ઇઝ ઇક્વલ ટુ આઈ આર. અહીંયા આર એટલે આર ઇક્વિવેલન્ટ. આ રીતે લખાય V ઇઝ ઇક્વલ ટુ I ઇન્ટુ R ઇક્વિવેલન્ટ. અને અહીંયા R ઇક્વિવેલન્ટ એટલે શું? તો કે આ લખવું હોય તો લખી શકાય R ઇક્વિવેલન્ટ. સમજ પડી? તો R ઇક્વિવેલન્ટની કિંમત તમે મૂકી દો અહીંયા R1 પ્લસ R2 પ્લસ R3. તો I મળી જાય V ના છેદમાં R1 પ્લસ R2 પ્લસ R3. આ V કયો છે? તો કે જે લાગુ પાડેલો વોલ્ટેજ છે એ છે આ. સમજ પડી? બરાબર. ચાલો તો હવે તમે પ્રવાહ પણ નક્કી કરી લીધો છે. આ કામ તો આપણે કરવાનું જ છે સર્કિટની અંદર કે પ્રવાહ કેટલો પસાર થાય તો શોધી લેવાનું છે. હવે ત્રણેય બલ્બની બ્રાઇટનેસ એટલે કે પ્રકાશિત થવાની ક્ષમતા જેને પાવરના સંદર્ભમાં જ વ્યાખ્યાયિત કરવામાં આવે એટલે કે એનો પાવર જેટલો મળશે એના આધારે આપણે એની પ્રકાશિત થવાની ક્ષમતા નક્કી કરી શકીએ. એટલે મેં લખ્યું છે અહીંયા ત્રણેય બલ્બની બ્રાઇટનેસ. બ્રાઇટનેસ એટલે પ્રકાશિત થવાની ક્ષમતા એવું આપણે ગણી શકીએ. તો એની બ્રાઇટનેસ એટલે તો હવે આ સૂત્ર ઉપરથી જરા જોજો. હવે આને ભૂલી જાઓ અને આ સૂત્ર ઉપર જરા આવી જાઓ. આઈ સ્ક્વેર આર તો પહેલો છે એનો પાવર છે પી વન ડેશ ઇઝ ઇક્વલ ટુ પસાર થતો પ્રવાહ આઈ છે. ત્રણેય માટે પ્રવાહ તો સમાન જ આવવાનો છે. આઈ સ્ક્વેર આર મુજબ આઈ સ્ક્વેર આર વન બીજાનો P2 ડેશ ઇઝ ઇક્વલ ટુ આઈ સ્ક્વેર આર ટુ અને ત્રીજા માટે P3 ડેશ ઇઝ ઇક્વલ ટુ આઈ સ્ક્વેર આર થ્રી લખાય. કેમ આવું કર્યું? કારણ કે ત્રણેયમાં વહેતો પ્રવાહ સમાન છે. ત્રણેયમાં વહેતો પ્રવાહ સમાન છે કેમ? કારણ કે ત્રણેય શ્રેણીમાં જોડ્યા છે પણ એના અવરોધો અલગ અલગ છે. એકનો આર વન બીજાનો આર ટુ ત્રીજાનો આર થ્રી. તો એને એ જે પ્રકાશ છે આ જે ક્ષમતાથી પ્રકાશ આપશે આ જે ક્ષમતાથી પ્રકાશ આપે અને આ જે ક્ષમતાથી પ્રકાશ આપે એ તો અલગ હશે. તો એના માટે મેં આ નવા પાવર લખ્યા છે. તમને એમ થાય કે અહીંયા તો પાવર તમે કીધો સર કે એનો પાવર આનો પાવર પી વન આનો પી ટુ આનો પી થ્રી પણ એ તો એના ઉપર રેટિંગ કરેલું છે. એના ઉપર આ પી વન પી ટુ પી થ્રી ના વોલ્ટેજ જે છે તો એ રેટિંગ કરેલું છે. આપણે જે બાહ્ય વોલ્ટેજ આપીએ છીએ એનાથી એ કેટલો પ્રકાશિત થશે એ કોના દ્વારા નક્કી થાય? આના દ્વારા. સમજ પડી ને? આ જે ડેટા છે ઉપરના એ તો એના ઉપર રેટિંગ લખેલું છે કે મહત્તમ આટલો પાવર છે એ ખેંચી શકે. ટૂંકમાં તમે જે સપ્લાય આપો છો આ સપ્લાય એમાંથી આટલો મહત્તમ પાવર એ ખેંચી શકે પણ એ કેટલી ક્ષમતાથી પ્રકાશિત થશે એ તો આ સૂત્ર દ્વારા જ નક્કી થશે. કેમ કે અહીંયા ધારો કે 220 વોલ્ટના છે અને તમે અહીંયા 240 વોલ્ટ આપી દીધા છે તો આ ત્રણેય છે એ કેટલી ક્ષમતાથી પ્રકાશિત થશે? ત્રણેયના પાવર પણ અલગ અલગ છે તો દરેકની ક્ષમતા કેટલી હશે? કેટલી ક્ષમતાથી પ્રકાશ આપશે તો આના દ્વારા નક્કી થવાનું છે. સમજ પડી ને? બરાબર. એટલે તમે સમીકરણ એક જુઓ અને આ સમીકરણ બે જુઓ. મેં બંનેને નામ આપેલા છે. હવે જુઓ અહીંયા વોલ્ટેજ તો સરખા છે તો આર પ્રોપોર્શનલ ટુ 1/p થાય. વોલ્ટેજ ત્રણેય માટે સરખા છે બરાબર તો આર પ્રોપોર્શનલ ટુ 1/p એ બાબત મેં અહીંયા લખી. આનો મતલબ શું? તો કે આ ત્રણ બલ્બમાંથી જેનો પાવર ઓછો હશે એનો અવરોધ વધારે હશે. જેનો પાવર ઓછો એનો અવરોધ વધારે અને અવરોધ વધારે તો અહીંયા જુઓ તો જરા ધારી લો કે અવરોધ વધારે હોય પ્રવાહ તો સરખો જ પસાર થાય છે. અવરોધ વધારે હોય તો આ એની બ્રાઇટનેસ કેવી હશે? મહત્તમ. આપણે કીધું ને બ્રાઇટનેસ ને આપણે પી વન ડેશ બીજા માટે પી ટુ ડેશ ને ત્રીજા માટે પી થ્રી ડેશ પાવરના સંદર્ભમાં વ્યાખ્યાયિત કરી. તો આ ત્રણ બલ્બમાંથી જેનો પાવર ઓછો એનો અવરોધ વધારે અને હવે આ સૂત્રમાં આવી જાઓ જેનો અવરોધ વધારે એનો પાવર એની બ્રાઇટનેસ કેવી ટૂંકમાં વધારે. રેડી? તો અહીંયા મેં લખ્યું છે કે ઓછો પાવર ધરાવતા બલ્બનો અવરોધ મહત્તમ હશે એ સમીકરણ એકના આધારે આર પ્રોપોર્શનલ ટુ 1/p બરાબર. ઓછો પાવર તો અવરોધ વધારે અને આર વધારે તો હવે આ સૂત્ર ઉપર આવી જાઓ. બ્રાઇટનેસ કેવી? બ્રાઇટનેસ આ સૂત્રથી નક્કી કરી છે આપણે. તો અવરોધ વધારે મહત્તમ જેનો હોય એનો બ્રાઇટનેસ પણ મહત્તમ હોય અને તે મહત્તમ પ્રકાશિત થશે. તો આ બાબત સમજ આવી ગઈ તમને? રેડી? હવે ધારી લો કે પરિપથની અંદર પ્રવાહ છે એ આ સૂત્રથી નક્કી કરવામાં આવે છે બરાબર. એટલે ત્રણેયમાંથી ત્રણેય છે મહત્તમ કેટલો પ્રવાહ ખમી શકે એ કોના આધારે નક્કી થાય? તો P ઇઝ ઇક્વલ ટુ VI કરો. P ઇઝ ઇક્વલ ટુ VI તો I ઇઝ ઇક્વલ ટુ P બાય V થાય.
તો પહેલા માટે લખવું હોય તો i1 એટલે p1 ના છેદમાં v, બીજા માટે p2 ના છેદમાં v, ત્રીજા માટે p3 ના છેદમાં v, એ મુજબ ત્રણેયના પ્રવાહ નક્કી થાય કે આટલો મહત્તમ પ્રવાહ ખમી શકે. સમજ પડી ને? p આપો, v આપો, તો તમે પ્રવાહ i = p / v એના ઉપરથી નક્કી કરી શકો, કરી શકાય. તો પહેલામાંથી કેટલો પ્રવાહ પસાર થાય, બીજામાંથી કેટલો, ત્રીજામાંથી કેટલો, એ તમે નક્કી કરી શકો. બરાબર, હવે જોડેલા તો એને શ્રેણીમાં છે અને એમાંથી પ્રવાહ આટલો પસાર થાય, તો ધારી લો કે આ પ્રવાહ છે એ આ i1 i2 અને i3 તમે જે પ્રવાહ મેળવો છો એના કરતા આ i વધી ગયો માની લો, તો એ સાધન ઉડી જશે. સમજ પડી ને? પ્રવાહ તો આટલો જ પસાર થવાનો છે આ બાહ્ય બેટરી દ્વારા, પરિપથમાં આટલો જ પ્રવાહ પસાર થશે, પણ આ ત્રણેયની પ્રવાહ જે વહન કરવાની ક્ષમતા છે અલગ અલગ છે. એકમાં એકના માટે i1, બીજા માટે i2, ત્રીજા માટે i3. બરાબર, તો જો આ જે પ્રવાહ છે એ પ્રવાહ આ ત્રણ પ્રવાહમાંથી કોઈ પણ એકના મૂલ્ય કરતા જો વધી ગયો આ પ્રવાહ, તો જેનો પ્રવાહ છે એ આના કરતા ઓછો હશે, આના કરતા કેવો હશે, ઓછો હશે, ઉડી જશે. સમજ પડી? સપોઝ કે આ તમને મળે છે 10 એમ્પિયર, આના માટે મળે છે 11 એમ્પિયર, આના માટે મળે છે 10.5 એમ્પિયર, આના માટે 9 એમ્પિયર, આવું મળે છે તમને. આ 10 એમ્પિયર પસાર થાય છે. બરાબર, તો આ સાધન ઉડશે તો કે નહીં ઉડે? આ ઉડશે તો કે નહીં ઉડે? હવે આની ક્ષમતા 9 ની છે પણ પસાર થાય છે 10, તો આ ઉડી જશે. સમજ પડી? આપણે જોઈશું, પણ એ મેં બાબત લખી છે કે જ્યારે પરિપથમાં પ્રવાહ અમુક મર્યાદા કરતા વધી જાય ને, ત્યારે ઓછો પાવર ધરાવતો બલ્બ પહેલા ઉડી જશે. સમજ પડી? જ્યારે પરિપથમાં પ્રવાહ અમુક મર્યાદા કરતા વધી જાય ત્યારે જેનો પાવર ઓછો હશે ને એ ઉડી જશે, એ તમે આના આધારે નક્કી કરી શકો. કેમ કે જેનો પાવર ઓછો હશે એમાંથી પસાર થતો પ્રવાહ પણ ઓછો જશે. સમજાય છે? એ હું તમને દાખલામાં સમજાવીશ. બરાબર, પણ તમે અત્યારે આટલું નોટ ડાઉન કરી લો કે ભાઈ જ્યારે કોઈ પણ બલ્બ છે અને શ્રેણીમાં જોડેલા હોય ત્યારે અસરકારક પાવર કેટલો, બરાબર છે, પરિપથમાંથી વહેતો પ્રવાહ કેટલો અને એ કેટલી બ્રાઇટનેસ સાથે પ્રકાશિત થશે, ટૂંકમાં એની પ્રકાશિત થવાની ક્ષમતા કેટલી હશે, એ જરા તમે નોટ ડાઉન કરી લો, પછી આના પર એક દાખલો ગણાવો એટલે તમને વધારે ક્લિયર થશે. ઓકે, ચાલો. ચાલો સાથે દાખલો જોઈ લઈએ એટલે ખ્યાલ આવે. અહીંયા આપણને કીધું છે કે 25 વોટ અને 30 વોટ અને દરેક 220 વોલ્ટ ધરાવતા બે બલ્બને 440 વોલ્ટના સપ્લાય સાથે શ્રેણીમાં જોડેલા છે, તો કયો બલ્બ ઉડી જશે? બરાબર, હવે તમે જુઓ 25 વોટ અને 30 વોટ એવા બે બલ્બ છે આપણી પાસે અને દરેક કેટલા વોલ્ટેજ સહન કરી શકે છે? મહત્તમ 220 વોલ્ટ. તો તમે અહીંયા જુઓ, મેં બલ્બને અહીંયા દર્શાવેલા છે, એકને બલ્બ 1 કીધો, બીજાને બલ્બ 2 કીધો. 25 વોટ, 220 વોલ્ટ, 30 વોટ, 220 વોલ્ટ, બંનેને કેવા જોડાણમાં કરેલા છે? તો કે શ્રેણી જોડાણમાં લીધેલા છે, શ્રેણીમાં જોડેલા છે અને એની સાથે 440 વોલ્ટનો સપ્લાય આપેલો છે. તો આમાંથી કયો બલ્બ ઉડી જશે? આપણે અહીંયા સિમ્પલ એ ભણ્યા કે જ્યારે પરિપથમાં પ્રવાહ છે અમુક મર્યાદા કરતા ઉડી જશે ત્યારે ઓછો પાવર ધરાવતો બલ્બ ઉડી જશે. આમાંથી ઓછો પાવર કોનો છે? આનો છે. આ બલ્બ ઉડી જશે તો આપણે સાબિત કરવું છે. બરાબર છે, અત્યારે આપણને ડાયરેક્ટ ખબર પડી ગઈ મેં તમને કીધું એટલે, પણ આપણે સાબિત કરવું છે. તો જોઈએ, તો મેં તમને શું કીધેલું કે પરિપથમાંથી પ્રવાહ શોધી લેવાનો કુલ પ્રવાહ અને દરેકમાંથી વહેતો પ્રવાહ પણ શોધી લેવાનો. બરાબર, આ દરેકમાંથી જે પ્રવાહ વહે છે એના કરતા પરિપથમાંથી વહેતો પ્રવાહ વધી જાય તો એ બલ્બ ઉડી જશે. રેડી? તો જોઈએ, બલ્બ 1 માટે અવરોધ લખી શકાય? તમારી પાસે પાવર છે અને વોલ્ટેજ છે, તો પાવર અને વોલ્ટેજ હોય તો અવરોધ લખી શકાય? તો જુઓ, પાવર અને વોલ્ટેજ છે તો અવરોધ પહેલાનો R1 કહીએ તો V1² / P, આ સૂત્ર મુજબ R ને કરતા બનાવો તો V² / P એટલે V1² / P1, V1 એટલે 220 વોલ્ટ, એનો સ્ક્વેર સ્ક્વેર કરવાનો ન ભૂલાય, છેદમાં P1 એટલે 25, ભાગાકાર કરો, સ્ક્વેર કરો આનો અને પછી ભાગ્યા 25 કરો એટલે 1936 ઓહમ આવશે. અને એવી જ રીતે બીજા અવરોધ, બીજા બલ્બ માટે અવરોધ R2 કહીએ તો V2² / P2 કહેવાય, તો V2 એટલે 220 એનો વર્ગ અને છેદમાં P2 એટલે 30. બરાબર, તો એ લખાઈ ગયું, તો એ તમને મળી ગયું 1613.33. આપણે એવું કીધેલું કે ઓછો પાવર જેનો હશે એનો અવરોધ મહત્તમ હશે. જુઓ, આનો પાવર ઓછો હશે ને 25 વોટનો, એનો અવરોધ જુઓ તો આ બંનેમાં આનો પાવર ઓછો હશે તો એનો અવરોધ વધારે છે. સિમ્પલ, ચાલો. તો હવે બંને અવરોધો મળી જાય, બંને કેવા જોડાણમાં?
શ્રેણી જોડાણમાં આ સૂત્ર લખાય i બરાબર વિના છેદમાં અહીંયા બે જ છે તો r1 r2 i બરાબર વિના છેદમાં r1 r2 તો જો કુલ પ્રવાહ i is equal to વિના છેદમાં r1 r2 આવી એટલે 440 વોલ્ટ જે બાહ્ય પરિપથમાં આપેલો વોલ્ટેજ છે એ અને r1 r2 એટલે આ બંનેનો સરવાળો એ કરશો એટલે 35.49.3 આવશે મે પોઈન્ટ પછી એક આંકડો કન્સિડર કરેલો છે ભાગાકાર કરો અને પરિપથમાં પ્રવાહ તમને આટલો મળે 0.1239 આ સમજ પડી ગઈ હવે શું મે કરવાનું કીધું પરિપથનો પ્રવાહ મળી ગયો હવે આ દરેક કેટલો પ્રવાહ સહન કરી શકે છે એ જોવાનું છે તો આપણે એના પાવર નું મૂલ્ય આપ્યું વોલ્ટેજ નું આપ્યું એટલે p પણ છે v પણ છે તો i મળી જાય કયા સૂત્રથી p is equal to vi i ના કરતા બનાવો તો p ના છેદમાં v તો પહેલા માટે i is equal to p1 ના છેદમાં v1 p1 એટલે 25 અને v1 એટલે 220 ભાગાકાર કરો એટલે 0.113 એમ્પિયર એટલે મહત્તમ પ્રવાહ પહેલા બલ્બમાંથી કેટલો વહી શકે 0.113 એમ્પિયર બીજા માટે વિચારો બીજા માટે i2 is equal to p2 ના છેદમાં v2 લખાય થઈ ગયું p2 એટલે 30 v2 એટલે 220 આ 0 0 જાય 3 ભાગ્યા 22 કરો એટલે 0.136 એમ્પિયર મળ્યો તો બીજો જે બલ્બ છે એમાંથી મહત્તમ કેટલો પ્રવાહ વહેડાવી શકાય તો કે 0.136 હવે તમે આ પહેલા બલ્બ માટે છે આ બીજા બલ્બ માટે છે અને આ કુલ પ્રવાહ છે આ ત્રણેયને જરા ઓબ્ઝર્વ કરો પહેલા બલ્બમાંથી વહેતો જે પ્રવાહ છે એના કરતા પરિપથમાં વહેતો પ્રવાહ વધી ગયો જુઓ પહેલો બલ્બ મહત્તમ આટલો પ્રવાહ સહન કરી શકે 0.113 એના કરતા પરિપથમાં વહેતો પ્રવાહ કુલ પ્રવાહ વધી ગયો 0.123 થઈ ગયો જો આના કરતા વધારે છે આ પોઈન્ટ 11 આ પોઈન્ટ 12 આ વધી ગયો એટલે પહેલો બલ્બ ઉડી જવાનો તો જો મેં લખ્યું i છે આ કુલ પ્રવાહ i એ પહેલા બલ્બમાંથી વહેતા પ્રવાહ i1 કરતા વધારે હોવાથી બલ્બ એક ઉડી જશે અને આ જુઓ 0.136 એટલે પોઈન્ટ 13 છે અને આ 0.12 છે કુલ પ્રવાહ આટલો છે મહત્તમ લઈ શકે આટલો તો આના કરતા આ વહેતો પ્રવાહ ઓછો છે એટલે આ બીજો બલ્બ છે જો પ્રકાશ આપશે સમજ પડી ને રેડી તો એ રીતે તમને ખ્યાલ આવી જાય તો આ રીતે તમારે કામ કરવાનું છે કે પ્રવાહ શોધી લેવાનું છે પરિપથનો કુલ પ્રવાહ અને પછી બંને બલ્બમાંથી કેટલો કેટલો પ્રવાહ વહે એ તમારે નક્કી કરવું પડે એટલે આ પ્રવાહ તો તમે ડાયરેક્ટ શોધી શકશો પણ એના માટે R1 અને R2 તમારે જોઈએ છે તો R1 અને R2 મેળવવા તમારે આ પાવરના સૂત્રોનો ઉપયોગ કરવો પડે બરાબર કેમ કે એના વગર તો આગળ વધી જ નહીં શકાય એટલે આ બાબત જરા ધ્યાનમાં રાખવાની તમને P અને V ના મૂલ્યો આપ્યા એટલે I1 I2 તો ઈઝીલી મળી જાય પણ કુલ પ્રવાહ મેળવવા R1 R2 જોઈએ અને એના માટે આ બંને શોધવું પડે બરાબર છે એ મેળવી લેવાનું એટલે તમને જવાબ મળી જાય આ તો આગળની સ્લાઇડ હતી બરાબર એટલે ખાલી આટલું કોપી કરી લો પછી આપણે આ જે બલ્બ છે એનું સમાંતર જોડાણ પણ જોઈએ એ સમાંતર જોડાણમાં અસરકારક પાવર કેટલો બરાબર એ એની બ્રાઇટનેસ કેટલી એ તમામ વસ્તુ આપણે જોઈએ ચાલો ચાલો મિત્રો આગળ વધીએ હવે જોઈએ કે જો સાધનોને આપણે સમાંતરમાં જોડેલા હોય તો અસરકારક પાવર કઈ રીતે શોધી શકાય અને કયો જે સાધન છે એ ઉડી જશે બરાબર આપણે બલ્બના સંદર્ભમાં વાત કરીએ તો ત્રણ બલ્બ ધારી લો કે લઈ લઈએ તો ત્રણ બલ્બ આપણે અહીંયા લઈએ છીએ અને એ ત્રણેય બલ્બને ફરીથી આગળ લખ્યું તો એમ પાવર અલગ પણ એના જે મેન્યુફેક્ચરિંગ વોલ્ટેજ છે એ સમાન બરાબર તો પાવર એના અલગ લઈએ અને ત્રણે ત્રણનો હવે કેવું જોડાણ કરીએ આપણે તો હવે એનો આપણે સમાંતર જોડાણ કરીએ વ્યવસ્થિત જોજો બરાબર છે થોડા આપણે આ લંબાઈ વધારી દઈએ અને આ થઈ ગયું એનું કેવું જોડાણ સમાંતર જોડાણ બધાના એક છેડા એક તરફ બીજી તરફના છેડા બીજી તરફ અને એની સાથે આપણે બાહ્ય સપ્લાય ધારી લો કે વી વોલ્ટનો જોડી દઈએ તો આ કેવું જોડાણ કર્યું આપણે ત્રણેય બલ્બનું સમાંતર જોડાણ એકનો પાવર છે પી વન એટલે આપણે બલ્બને થોડા ગ્રાઉન્ડ વડે દર્શાવીએ એટલે આ રીતે ટૂંકમાં સાધન છે અને અહીંયા ઓકે આનો પાવર પી વન આનો પાવર પી ટુ અને ત્રીજો બલ્બ છે એનો પાવર પી થ્રી અને સમાન વોલ્ટેજ ઓપરેટ થાય છે એવું માની લો એના મેન્યુફેક્ચરિંગ જે વોલ્ટેજ છે અલગ આ વોલ્ટ અલગ લાગુ પાડેલો છે નીચે છે અને આ જે ત્રણેય વોલ્ટેજ છે અલગ છે બરાબર હવે ત્રણેય બલ્બ સમાંતરમાં છે તો અહીંયા આપણી પાસે પાવર છે અને વોલ્ટેજ છે તેનો અવરોધ શોધી શકાય તો આપણે લખી શકીએ ત્રણેય બલ્બના અવરોધ ત્રણેય બલ્બના અવરોધ ચાલો શું લખાય પહેલાનો શું લખાય અવરોધ આર વન ઇઝ ઇક્વલ ટુ જુઓ તો આ સૂત્ર જુઓ પી ઇઝ ઇક્વલ ટુ વી સ્ક્વેર બાય આર જુઓ પી અને વી બંને છે તમારી પાસે તો આર વન એટલે
વી તો બધા માટે સમાન છે, તો વી સ્ક્વેર ના છેદમાં પી વન લખાય, વી સ્ક્વેર ના છેદમાં પી વન. બીજા માટે બોલો આર ટુ બરાબર વી સ્ક્વેર ના છેદમાં પી ટુ લખાય, અને ત્રીજા માટે બોલો આર થ્રી બરાબર વી સ્ક્વેર ના છેદમાં પી થ્રી, આવું લખાય. જુઓ પાવર અલગ અલગ છે, વોલ્ટેજ ના સમાન છે, સમાન વોલ્ટેજ એ ઓપરેટ કરી શકાય એવું છે, બરાબર. તો અવરોધ ના મળી ગયા. શા માટે આવું કર્યું? કારણ કે આનો અવરોધ આર વન, આનો અવરોધ આર ટુ. હવે લખી દઈએ આર વન, ધીસ ઇઝ આર ટુ અને ધીસ ઇઝ આર થ્રી. તો ત્રણે ત્રણ અવરોધો કેવા જોડાણમાં છે? તો તમે જુઓ સમાંતર જોડાણમાં છે, એટલે અહીંયા લખી શકાય કે અહીં ત્રણેય અવરોધો, ત્રણેય અવરોધો કેવા જોડાણમાં છે? તો કે સમાંતર જોડાણમાં છે, અને સમાંતર જોડાણમાં હોવાથી આપણે ડાયરેક્ટ લખી શકીએ. શું લખી શકીએ? તો એનું સમતુલ્ય અવરોધ, એના માટેનું સૂત્ર શું હતું? વન અપોન આર ઇક્વિવેલેન્ટ ઇઝ ઇક્વલ ટુ વન અપોન આર વન વત્તા વન અપોન આર ટુ વત્તા વન અપોન આર થ્રી, આવું લખી શકાય, બરાબર. તો અહીંયા આર વનની કિંમત મૂકી શકાય, અહીંયા આર ટુની કિંમત મૂકી શકાય, અને આર થ્રીની કિંમત અહીંયા મૂકી શકાય. આર વન આર ટુ આર થ્રી ઉપરથી ઉઠાવીને મૂકી શકાય. તો આર ઇક્વિવેલેન્ટની કિંમત કઈ રીતે શોધી શકાય? તો આપણે અહીંયા લખી શકીએ કે જો પરિપથનો અસરકારક પાવર પી હોય તો, તો આપણે શું લખી શકીએ? આર પી અને વીના સંદર્ભમાં, તો આના જેવું જ ક્યાંક લખી શકાય, આર ઇઝ ઇક્વલ ટુ વી સ્ક્વેર બાય પી, અથવા આર ઇક્વિવેલન્ટ ઇઝ ઇક્વલ ટુ વી સ્ક્વેર બાય પી. તો આ દરેક બાબતનો ઉપયોગ આની અંદર કરાય. ધારી લો કે આને આપણે કહીએ સમીકરણ નંબર એક, તો શું લખાય અહીંયા સમીકરણ એક પરથી શું લખી શકાય વિચારો? તો વી સ્ક્વેર, અહીંયા આર ઇક્વિવેલન્ટની જગ્યાએ કિંમત મૂકો એટલે શું થશે? પી ઉપર જશે ને વી સ્ક્વેર નીચે આવશે. તો પી ઉપર જાય કેમકે છેદમાં છે ને વન અપોન છે, વન અપોન આર છે, એટલે વી સ્ક્વેર છેદમાં ને પી ઉપર. તો પી ના છેદમાં વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ અહીંયા આર વન છેદમાં છે, એટલે વી સ્ક્વેર છેદમાં પી વન ઉપર. તો પી વન ના છેદમાં વી સ્ક્વેર, એવી જ રીતે પી ટુ ના છેદમાં વી સ્ક્વેર વત્તા પી થ્રી ના છેદમાં વી સ્ક્વેર. બંને બાજુ જો છેદમાંથી વી સ્ક્વેર કોમન નીકળે કેન્સલ થાય તો શું મળે? તો P ઇઝ ઇક્વલ ટુ P1 પ્લસ P2 પ્લસ P3. આપણને કુલ પાવર મળી ગયો પરિપથની અંદર, જ્યારે ત્રણેય બલ્બને કેવા જોડાણમાં જોડેલા હોય? સમાંતરમાં જોડેલા હોય ત્યારે, બરાબર. ધારી લો કે N બલ્બ હોય તો, જો N બલ્બને સમાંતરમાં જોડેલ હોય તો, તો શું થાય? ધારી લો કે દરેકનો પાવર P જ છે, ધારી લો કે દરેકનો પાવર P છે, તો P ઇફેક્ટિવ શું થાય? તો P ઇફેક્ટિવ ઇઝ ઇક્વલ ટુ P P વત્તા P વત્તા P વત્તા P N વખત, તો N ટાઈમ P થાત. જ્યાં P એક બલ્બનો પાવર છે, એમાં N બલ્બ હોય તો કુલ પાવર N ટાઈમ P થઈ જાય. સમજ આવે ને આ વસ્તુ, બરાબર. હવે આપણે બલ્બની બ્રાઇટનેસ જોઈએ. તો બલ્બની બ્રાઇટનેસ એટલે કે પ્રકાશિત થવાની ક્ષમતા, આપણે એવું જ કહીએ છીએ. તો બ્રાઇટનેસ માટે ફરીથી આપણે એવું લખી શકીએ P1 ડેશ ઇઝ ઇક્વલ ટુ, હવે આપણે કોના સંદર્ભમાં લખીશું? તો આગળ જ્યારે શ્રેણી જોડાણ લીધું ને, ત્યારે આપણે I સ્ક્વેર R ના સંદર્ભમાં લીધું. કોના સંદર્ભમાં લીધું? I સ્ક્વેર R. કેમ? કારણ કે ત્યાં વહેતો પ્રવાહ સમાન હતો શ્રેણી જોડાણમાં. અહીંયા વોલ્ટેજ સમાન છે, અહીંયા જે આ બે છેડા વચ્ચેનો વોલ્ટેજ છે દરેક બલ્બ માટે સમાન છે, કારણ કે સમાંતર જોડાણ છે. તો આપણે કયું સૂત્ર લઈશું ખબર? તો આપણે વોલ્ટેજ વાળું અને અવરોધ વાળું આ સૂત્ર લઈશું, આ બરાબર. વોલ્ટેજ તો સમાન જ છે, તો શું લખી શકાય? તો V સ્ક્વેર ના છેદમાં R એટલે કે R1, બીજા માટે P2 ડેશ ઇઝ ઇક્વલ ટુ V સ્ક્વેર ના છેદમાં R2 ડેશ, અને ત્રીજા માટે P3 ડેશ ઇઝ ઇક્વલ ટુ V સ્ક્વેર ના છેદમાં આર થ્રી ડેશ. સમજ પડી? રેડી? અને આપણે સમીકરણ આને એક નથી કહેતા, આને બે કહીએ. તો અહીંયા સમીકરણ બે પરથી એવું લખાય, બરાબર. અને આને આપણે એક કહી દઈએ, અને આને આપણે ત્રણ કહી દઈએ. ખ્યાલ આવો? કેમ આ સૂત્ર લખ્યું? કારણ કે વોલ્ટેજ સમાન છે, તો પી વન ડેશ ઇઝ ઇક્વલ ટુ વી સ્ક્વેર અપોન આર વન, એવી રીતે બીજા માટે એવી રીતે ત્રીજા માટે આર વન ડેશ નહીં, આર વન આર ટુ ને આર થ્રી જ આવશે. ઓકે, ચાલો હવે જુઓ
અહીંયા આ સૂત્રમાં વોલ્ટેજ સરખા છે એનો મતલબ કે R અને P એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે તો આપણે અહીંયા લખી શકીએ કે સમીકરણ 1 તથા 2 પરથી વ્યવસ્થિત જોજો સમીકરણ 1 તથા 2 પરથી જેનો પાવર મહત્તમ છે આ ત્રણેયમાંથી જેનો પાવરનું મૂલ્ય મહત્તમ છે એના માટે અવરોધ ઓછો હશે ખબર પડી તો અહીંયા આપણે આવું લખી શકીએ કે ભાઈ જે બલ્બ માટે પાવર મહત્તમ એટલે કે આ ત્રણમાંથી જેનો પાવર વધારે હશે એના માટે અવરોધ કેવો હશે તેનો અવરોધ ઓછો હશે અને હવે જુઓ જેનો અવરોધ ઓછો હશે જેનો અવરોધ ઓછો હશે એના માટે પ્રકાશિત થવાની ક્ષમતા કેવું હશે વધારે હશે આથી તે મહત્તમ પ્રકાશિત થશે સમજ પડી ને આ જ વસ્તુ આપણે આગળ પણ શ્રેણી જોડાણ માટે લીધી હતી પણ અલગ હતી ફરીથી સમજાવું છું અહીંયા કે ભાઈ આપણી પાસે ત્રણ બલ્બ છે એમાંથી આ સમીકરણ એક જુઓ જેનો પાવર મહત્તમ હશે એના માટે અવરોધ ઓછો હશે તો એ લખ્યું જે બલ્બ માટે પાવર મહત્તમ એટલે કે વધારે હશે એનો અવરોધ ઓછો હશે ન્યૂનતમ હશે બરાબર હવે આ સૂત્રમાં આવી જાઓ જેનો અવરોધ ઓછો અવરોધ ઓછો એટલે અહીંયા જોવાનું હવે અવરોધ ઓછો તેના માટે પાવર કેવો હશે એટલે કે મહત્તમ એ પ્રકાશિત થશે તો એ મહત્તમ પ્રકાશિત થશે આપણે શ્રેણી જોડાણ લીધું ને એમાં જરા જોજો શ્રેણી જોડાણમાં શું કીધું હતું જેનો પાવર ઓછો હશે એનો અવરોધ મહત્તમ હશે આવું જ સૂત્ર હતું ત્યાં પણ જેનો પાવર ઓછો હશે એનો અવરોધ મહત્તમ હશે ને એનો અવરોધ મહત્તમ હશે ને તો એના માટે આઈ સ્ક્વેર આર વન મુજબ ધારો કે અવરોધ મહત્તમ છે તો પાવર મહત્તમ હશે આપણે આવું કીધું હતું સમજ પડી કે ન પડી એટલે કે આ પાવર મહત્તમ હશે મીન્સ કે કહેવાય એવું માનતા હતા આપણે ત્યાં કે જેનો જે બલ્બ માટે પાવર છે એ મહત્ત સોરી પાવર છે ઓછો હશે એના માટે અવરોધ મહત્તમ હશે ને અવરોધ મહત્તમ હશે તો પ્રકાશિત થવાની ક્ષમતા જેને આપણે પી વન ડેશ કીધી છે અને પાવર નહીં કહેતા અત્યારે પ્રકાશિત થવાની જે ક્ષમતા છે એ એ બલ્બની વધારે હશે કે જેના માટે પાવર કેવો હોય લઘુત્તમ હોય પાવર લઘુત્તમ હોય શ્રેણી જોડાણનો કહું છું પાવર લઘુત્તમ હોય તો અવરોધ મહત્તમ ને અવરોધ મહત્તમ તો પ્રકાશિત થવાની ક્ષમતા વધારે બરાબર અહીંયા એના કરતાં ઉલટું છે જે બલ્બ માટે પાવર મહત્તમ હશે હવે પાવર મહત્તમ તો અવરોધ ઓછો ને અવરોધ ઓછો તો પ્રકાશિત થવાની ક્ષમતા વધારે અને તમે પ્રકાશિત થવાની ક્ષમતા ગણજો હો આ પી વન ડેશ પી ટુ ડેશ પી થ્રી ડેશ ને તો બંનેમાં અલગ વસ્તુ છે એટલે શોર્ટમાં કહી દઉં કે શ્રેણી જોડાણ હોય જ્યારે આ સાધનોનું ત્યારે જેનો પાવર ઓછો શ્રેણી જોડાણમાં જેનો પાવર ઓછો એ મહત્તમ પ્રકાશિત થાય જેનો પાવર ઓછો એ મહત્તમ પ્રકાશિત થાય અને આ સમાંતર જોડાણમાં જેનો પાવર ઓછો સોરી જેનો પાવર વધારે એ મહત્તમ પ્રકાશિત થાય જો જેના માટે પાવર મહત્તમ હોય એ વધારે પ્રકાશિત થશે અને એટલે આથી જ્યારે પરિપથમાં પ્રવાહનું મૂલ્ય અમુક મર્યાદા કરતા વધી જાય ત્યારે વધારે પાવરવાળો એટલે કે જેનું રેટિંગ આ પાવરનું રેટિંગ જેનું વધારે છે એ વધારે પાવરવાળો બલ્બ ઉડી જાય એટલા માટે જ તો આપણા ઘરે એ જે પણ સાધનોને જોડીએ છીએ એમ કેવું જોડાણ હોય છે સમાંતર જોડાણ હોય છે કેવું સમાંતર કેમ કે શ્રેણીમાં જોડ્યા હશે તો શું થશે આગળનું માનો કે કોઈ સાધન ઉડી ગયું તો વાહનના બધા સાધનો પાછળના બધા સાધનો બંધ થઈ જાય શ્રેણી જોડાણ હોય તો એક સાધન ઉડે તો પાછળના બધા સાધનોમાં ઇલેક્ટ્રિસિટી ન આવે બંધ થઈ જાય એટલે પેરેલલ જોડાણ કરવામાં આવે સમાંતર જોડાણ ખરી એટલે આપણે બંને થિયરીમાં આ જે છેલ્લી પોઈન્ટ લખ્યા છે ને એ ખાસ સમજો કે શ્રેણી જોડાણ માટે જેનો પાવર ઓછો એનો અવરોધ મહત્તમ અને એનો અવરોધ મહત્તમ એટલે વધારે પ્રકાશિત થાય એટલે પાવર ઓછો એ વધારે પ્રકાશિત થાય શ્રેણી જોડાણમાં પણ અહીંયા જેનો પાવર મહત્તમ એ વધારે પ્રકાશિત થાય સમાંતરમાં બરાબર અને ત્યાં શ્રેણી જોડાણમાં શું તેનો દાખલો પણ કરાવો કે જેનો પાવર ઓછો હોય એ વહેલા ઉડી જાય અહીંયા જેનો પાવર વધારે હોય વધારે પાવરવાળો છે એ બલ્બ ઉડી જાય બરાબર ત્યાં ઓછા પાવરવાળો ઉડે અહીંયા વધારે પાવરવાળો અને વ્યવસ્થિત આ બાબતને સમજજો બરાબર ચાલો હવે કોપી કરી લો ચાલો મિત્રો
આગળના ટોપિક તરફ આગળ વધીએ કે જેનું નામ છે ઈએમએફના પ્રાપ્તિસ્થાનની કાર્યક્ષમતા. હવે કોઈ પણ પદાર્થની કાર્યક્ષમતા નક્કી કરવી હોય તો એના માટે તમે એક વસ્તુ યાદ રાખી લો કે હંમેશા આઉટપુટના છેદમાં ઇનપુટ લેવાનું હોય, બરાબર. હવે એ આઉટપુટ તરીકે પાવર અને ઇનપુટ તરીકે પાવર અથવા પ્રવાહ પણ હોઈ શકે, બરાબર. તો આપણે જ્યારે પણ કાર્યક્ષમતા લઈશું ત્યારે આઉટપુટના છેદમાં ઇનપુટ લેવાની થાય. અહીંયા ઈએમએફના પ્રાપ્તિસ્થાનની કાર્યક્ષમતાની વાત કરવી છે તો આપણે આઉટપુટ પાવરના છેદમાં ઇનપુટ પાવર લેવાનો થશે, બરાબર. તો આપણે શરૂ કરીએ. ધારી લો કે આપણી પાસે કોઈ એક અવરોધ છે, બરાબર. અહીંયા હું દર્શાવું છું જેના અવરોધનું મૂલ્ય છે કેપિટલ આર, અને એને આપણે એક બેટરી સાથે જોડીએ છીએ, ટૂંકમાં વિદ્યુત કોષ સાથે જોડીએ છીએ. આ ધન અને ઋણ છેડો અને આ સર્કિટ પૂરી કરી. હવે આ જે આપણે સેલ લીધો છે એનું આપણે ઈએમએફ ઈ લઈએ, આંતરિક અવરોધ ધારી લો કે આર, અને આ પરિપથમાંથી વહેતો પ્રવાહ આઈ હોય તો બીજા છેડામાંથી નીકળતો પ્રવાહ આઈ થાય, અને આ છે આપણો અવરોધ આર. હવે આ અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો થશે તો આપણને ખબર છે, ટર્મિનલ વોલ્ટેજ જેટલો, જેને આપણે વી કહીએ. ઓકે, આ વસ્તુ ક્લિયર છે. હવે અહીંયા ઈએમએફ ઈ, આંતરિક અવરોધ આર, અને એનું જોડાણ બાહ્ય તો વહેતો પ્રવાહ આય, અને અહીંયા ટર્મિનલ વોલ્ટેજ વી મળે. તો અહીંયા આપણે ઈએમએફના પ્રાપ્તિસ્થાન, એટલે કે આ ઈએમએફનું પ્રાપ્તિસ્થાન છે, બરાબર છે, જે સેલ છે. તો ઈએમએફના પ્રાપ્તિસ્થાનની કાર્યક્ષમતા, એટલે હું ડાયરેક્ટ અહીંયા લખું છું કે કાર્યક્ષમતા, જેને ઈટા તરીકે લખાય, શું કે ભાઈ, ઈટા. તમને જો યાદ ન રહે તો લખી લેજો, ઈટા ઇઝ ઇક્વલ ટુ આઉટપુટ પાવર છેદમાં ઇનપુટ પાવર. દરેક વખતે પાવરના સંદર્ભમાં જોવું જરૂરી નથી, પણ જો આઉટપુટના છેદમાં ઇનપુટ આવે છે, અહીંયા આઉટપુટ પાવરના છેદમાં ઇનપુટ પાવર છે, તો ઇટા ઇઝ ઇક્વલ ટુ આઉટપુટ પાવર એટલે વી આઈ. કેમ કે આપણને બાહ્ય વોલ્ટેજ કેટલા મળે છે, ટર્મિનલ વોલ્ટેજ વી જેટલા, વહેતો પ્રવાહ કેટલો છે આઈ, તો પાવર એટલે વી ઇન્ટુ આઈ લખવું પડે, છેદમાં ઇનપુટ પાવર. ઇનપુટ પાવર કોના કારણે મળે છે, આ ઈએમએફ ઈના કારણે, તો ઈ આઈ લખવું પડે. આટલી વસ્તુ સમજ પડી ગઈ, રેડી. આઉટપુટ પાવર એટલે વી આઈ, કારણ કે બહારના જે ટર્મિનલ વોલ્ટેજ છે વી છે, અને વહેતો પ્રવાહ આઈ છે, તો વી ઇન્ટુ આઈ કરો એટલે પાવર મળે. એવી રીતે ઇનપુટ પાવર માટે ઈએમએફની સાથે પ્રવાહ ગુણવો પડે. સિમ્પલ, આ છે કેન્સલ થયું એટલે શું મળી ગયું, ટર્મિનલ વોલ્ટેજના છેદમાં ઈએમએફ. હવે આમાં થોડાક આગળ વધીએ તો ટર્મિનલ વોલ્ટેજને શું લખાય, તો આઈ આર લખાય, જાણો છો હવે તમે. અને ઈટાને શું લખાય, યાદ કરો, વી માઇનસ આઈ આર, અને તમે આઈ આર લખી શકો. તો ઈને શું લખાય, અને આ બાજુ આવવા દો, તો આઈ કોમન અને આર પ્લસ આર, આઈ કોમન આર પ્લસ આર, આવું લખાય કે ન લખાય, સમજ પડી ને. તો વાર્તા પૂરી થઈ ગઈ. ચાલો, તો હવે આની અંદર આઈ આઈ કેન્સલ કરી દો, તો તમને ઈટાનું સૂત્ર મળી ગયું કાર્યક્ષમતાનું. આ તમારે યાદ રાખવાનું છે, કેપિટલ આરના છેદમાં આર પ્લસ સ્મોલ આર. કોઈ પણ તમને ઈએમએફનું પ્રાપ્તિસ્થાન આપ્યું છે એની કાર્યક્ષમતા આ સૂત્રને આધારે નક્કી થાય, જ્યાં કેપિટલ આર છે બાહ્ય અવરોધનું મૂલ્ય છે, સ્મોલ આર આંતરિક અવરોધનું મૂલ્ય છે, એની કિંમત મૂકી દો એટલે તમને કાર્યક્ષમતા મળી જાય. સિમ્પલ છે, બરાબર. ચાલો હવે આની અંદર થોડાક આગળ વધીએ. આ બધા કન્સેપ્ટ તમને જડબલી નીટમાં ઉપયોગી થશે, બરાબર. આ બોર્ડનો ટોપિક નથી, કોમ્પિટિટિવ એક્ઝામનો આ ટોપિક છે, તો તમને ઉપયોગી થશે. અને આવો એક સવાલ તમને ગઈ મેજર ટેસ્ટમાં પૂછી લીધો છે. ઓકે, હવે આની અંદર મહત્તમ આઉટપુટ પાવર શોધીએ. શું શોધીએ આપણે, મહત્તમ આઉટપુટ પાવર. તો હવે ધ્યાન આપજો, અહીંયાથી પાછું ટોપિક બદલું છું. નામ એનું છે મેક્સિમમ પાવર, એટલે કે મહત્તમ પાવર કઈ રીતે શોધી શકાય. તો આપણે પી મેક્સિમમ જોઈએ છે. શું જોઈએ છે, પી મેક્સિમમ. હવે પી મેક્સિમમ જોઈએ છે, તો જુઓ અહીંયા આપણી પાસે અવરોધ છે આર, અને પરિપથમાંથી વહેતો પ્રવાહ છે આઈ, તો આઈ સ્ક્વેર આર મુજબ આપણે પાવર શોધી શકીએ. તો આપણે લખી શકીએ કે પરિપથમાં પાવર, હું મહત્તમ નથી કહેતો, હજુ પરિપથમાં પાવર પી ઇઝ ઇક્વલ ટુ આઈ સ્ક્વેર આર લખી શકો. આ આઈ એટલે શું, તો આપણને ડાયરેક્ટ ખબર પડે કે પ્રવાહ એટલે ઈએમએફના છેદમાં આર પ્લસ આર. આવું સૂત્ર આપણે અગાઉ પણ તારવેલું છે, યાદ આવે છે કાંઈ, બરાબર. તો આ સીધું સૂત્ર અહીંયા મૂકી દઉં છું, તો ઈએમએફના છેદમાં આર પ્લસ સ્મોલ આર,
એનો સ્ક્વેર ઇન્ટુ કેપિટલ આર જોઈને જો વ્યવસ્થિત. આ એની કિંમત આપણે અગાઉ પણ મેળવેલી છે જ્યારે મેં તમને ટર્મિનલ વોલ્ટેજ આંતરિક અવરોધે કરાવેલું ત્યારે. આઈ ઇઝ ઇક્વલ ટુ ઇએમએફના છેદમાં આર પ્લસ આર, એટલે કે કુલ ઇએમએફના છેદમાં કુલ અવરોધ. પરિપથનો કુલ અવરોધ કેટલો? બંને શ્રેણીમાં કહેવાય આર પ્લસ સ્મોલ આર, એટલે કુલ ઇએમએફ ઈ જેટલું. તો પ્રવાહ ઈના છેદમાં આર પ્લસ આર, તો એની કિંમત સીધી મૂકી દીધી એનો વર્ગ ઇન્ટુ આર. ખબર પડી? ચાલો હવે તો આને આપણે આવી રીતે લખી શકીએ, પાવર ઇઝ ઇક્વલ ટુ ઈ સ્ક્વેર આર છેદમાં આર પ્લસ આર અને એનો વર્ગ. આટલું થઈ જાય. આને થોડું આપણે રીમોડિફાઈ કરીએ તો આનું તમે સાદું રૂપ આપો તો શું થાય? આર સ્ક્વેર પ્લસ ટુ આર ઇન્ટુ આર પ્લસ સ્મોલ આર સ્ક્વેર. તેના બદલું આવું પણ લખી શકું, પી ઇઝ ઇક્વલ ટુ ઈ સ્ક્વેર આર ના છેદમાં, હવે જોજો, આર માઇનસ આર નો વર્ગ વત્તા, અહીંયા શું કરવું પડે? જો કેપિટલ આર સ્ક્વેર આવે, સ્મોલ આર સ્ક્વેર આવે, માઇનસ ટુ આર ઇન્ટુ આર આવે, તો અહીંયા પ્લસ ટુ આર ઇન્ટુ આર કરવા, ફોર આર ઇન્ટુ આર કરી દઉં તો કંઈ ખોટું છે? આ પદ અને આ પદ કંઈ ખોટું છે? જુઓ આનું સાદરૂપ આપો, કેપિટલ આર સ્ક્વેર આની અંદર આવે, સ્મોલ આર સ્ક્વેર આની અંદર આવે. હવે અહીંયા કયું પદ આવે? હજુ મધ્યમ પદ, ટુ કેપિટલ આર સ્મોલ આર. તો આનું સાદરૂપ આપો, માઇનસ ટુ કેપિટલ આર સ્મોલ આર વત્તા ફોર કેપિટલ આર સ્મોલ આર, તો પ્લસ ટુ કેપિટલ આર સ્મોલ આર વધે આવે જ ને, બરાબર. તો આ સૂત્ર ઉપરથી, આ સૂત્ર ઉપરથી જો પાવરને મહત્તમ કરવો હોય ને તો આજે નીચેનું પદ છે ને શૂન્ય થવું જોઈએ, આ આ બાદબાકી શૂન્ય થવી જોઈએ. જો પાવરને મહત્તમ કરવો હોય તો આ બાદબાકી શૂન્ય થવી જોઈએ, અથવા તમે આનું વિકલન કરીને પણ જવાબ લાવી શકો. કેમ કે કોઈ પણ રાશિને મહત્તમ કે ન્યૂનતમ કરવી હોય તો એનું પ્રથમ વિકલન તમારે કેવું કરવું પડે? શૂન્ય કરવું પડે. કોની સાપેક્ષે કરશો? આ કેપિટલ આર ની સાપેક્ષે. ખ્યાલ આવે છે? આનું પ્રથમ વિકલન કેપિટલ આર ની સાપેક્ષે શૂન્ય થવું જોઈએ તો પણ તમને જવાબ મળી જાય. હું આ રીતે જોઉં છું કે પાવરને મહત્તમ કરવો છે તો આ નીચેનું જે પદ છે શૂન્ય થવું જોઈએ. તો આને આપણે કરી દઈએ સમીકરણ નંબર બે. તો અહીંયા લખીએ કે પરિપથમાં પાવર મહત્તમ થવા માટે, પરિપથમાં પાવર મહત્તમ થવા માટે સમીકરણ બે માં, સમીકરણ બે માં આર માઇનસ સ્મોલ આર ઇઝ ઇક્વલ ટુ ઝીરો થવું જોઈએ. અને એવું જો તમે કરો તો આના ઉપરથી જરા જુઓ તો શું થઈ જાય? તો બાહ્ય અવરોધનું મૂલ્ય એ બેટરીના આંતરિક અવરોધ જેટલું થવું જોઈએ. સિમ્પલ છે આ, જોઈ લો. પરિપથમાં પાવર મહત્તમ થવા માટે આ જે પદ છે બાદબાકી વાળું એ શૂન્ય થવું જોઈએ. શૂન્ય થાય તો બાહ્ય અવરોધ કોના જેટલો હોવો જોઈએ? આંતરિક અવરોધ જેટલો. તો આ કિંમત તમે અહીંયા મૂકી શકો. ધારી લો કે આને આપણે કહી દઈએ, ચાલો આને આપણે બે કહીએ અને આને આપણે ત્રણ કહીએ, એમાં કશું ખોટું નથી. તો ત્રણ આને કહીએ તો અહીંયા ત્રણ કરી દઈએ. તો આ કિંમત તમે અહીંયા મૂકી દો સમીકરણ બે માં. તો સમીકરણ બે પરથી પણ હવે જે પાવર મળશે કેવો મળશે? મહત્તમ મળશે. એટલે ખાલી પી નહીં પણ પી મેક્સિમમ. તો પી મેક્સિમમ ઇઝ ઇક્વલ ટુ એ મૂકી દો કિંમત, તો શું થશે? તો આ થશે ઇના છેદમાં સ્મોલ આર વત્તા સ્મોલ આર. કેમ કે કેપિટલ આર નું મૂલ્ય કેટલું હોવું જોઈએ? સ્મોલ આર જેટલું. એટલે આર ની જગ્યાએ સ્મોલ આર મૂક્યો છે, ઇન્ટુ સ્મોલ આર. રેડી? તો અહીંયાથી તમે સાદરૂપ આપશો તો ઇએમએફ નો વર્ગ છેદમાં અહીંયા ટુ આર નો વર્ગ, એટલે એક એક આર જાય તો ફોર આર વધશે. જવાબ આવે છે આટલો, બરાબર છે? ઈ સ્ક્વેર ના છેદમાં ફોર આર. આ છે તમારું મહત્તમ પાવરનું સૂત્ર. ઓકે, તો આને કહી દો સમીકરણ નંબર ચાર. તો આ બીજું સૂત્ર છે જે ખૂબ અગત્યનું છે તમારા માટે, કે ભાઈ કોઈ પણ પરિપથ તમને આપ્યો છે એની અંદર મહત્તમ પાવર કેટલો મળે? તો મહત્તમ પાવર આટલો મળે. સાદું સૂત્ર તમારું આ, એની અંદર આપણે બે થોડા થોડા સ્ટેપ ઉમેર્યા છે અને બાહ્ય અવરોધ આંતરિક અવરોધ જેટલો કરી દીધો, એટલે મહત્તમ પાવર તમને પરિપથમાં આટલો મળે, ઇએમએફ નો વર્ગ છેદમાં ફોર ઇન્ટુ સ્મોલ આર. અને એના પછી એક ટોપિક છે અને એ છે કે જ્યારે બેટરીને શોર્ટ સર્કિટ કરી દેવામાં આવે, શું કરી દેવામાં આવે? શોર્ટ સર્કિટ. જ્યારે બેટરીને શોર્ટ સર્કિટ કરવામાં આવે ત્યારે હવે જ્યારે બેટરીને શોર્ટ સર્કિટ કરવામાં આવે એનો મતલબ શું? તો અહીંયા અવરોધ આર નહીં જોડવાનો, ખાલી આ બેટરીના સીધા બે છેડા છે ને ધન અને ઋણ એને જોડી દેવાના. શું કરી દેવાનું? આ અવરોધ નહીં જોડવાનો અને વાયરથી સીધે સીધો આ ધન અને ઋણ છેડો છે ને જોડી દેવાનો, અવરોધ નહીં જોડવાનો, એને બદલે સીધો કમ્પ્લીટ વાયર જોડી દેવાનો.
ખ્યાલ આવો. તો સર્કિટ તમારે બનાવી હોય તો તમે અહીંયા અવરોધ જોડ્યા વગર બાકીનું બધું બનાવી શકો. અહીંયા સીધો વાયર લઈ લેવાનો અવરોધની જગ્યાએ, બરાબર. તો એને કહેવાય શોર્ટ સર્કિટ. તો એવા સંજોગોમાં આ જે બેટરીની જે પણ બેટરીનો જે પણ પાવર છે, આ સેલનો જે પણ પાવર છે, એ અંદરને અંદર વપરાઈ જશે, ખર્ચાઈ જશે. કયા સ્વરૂપમાં? ઉષ્મા ઉર્જાના સ્વરૂપમાં. ખ્યાલ આવે છે? શું કીધું છે? બેટરીને શોર્ટ સર્કિટ કરવાની, ટૂંકમાં સેલને શોર્ટ સર્કિટ કરો. તો સેલને શોર્ટ સર્કિટ કરો એટલે આ અવરોધનું મૂલ્ય શૂન્ય. એટલે અહીંયા લખી શકું આર ઇઝ ઇક્વલ ટુ ઝીરો. બાહ્ય અવરોધ તો જોડવાનો જ નથી. ધન અને ઋણ છેડો સીધે સીધા વાયર મારફતે કન્ટિન્યુ જોડ દેવાના છે. સમજ પડી ને? અહીંયા બનાવી દઈએ. ચાલો, તમે સમજશો તો ખરા જ, છતાંય આવી રીતે ધન અને ઋણ છેડો જોડી દીધા, બરાબર છે. આર કેટલો છે? ઝીરો. અવરોધ જોડ્યો જ નથી, જુઓ. બરાબર. એવા સંજોગોમાં બેટરીનો પાવર બેટરીની અંદર જ, અથવા ઉર્જા આપણે જેને કહી શકીએ, બરાબર છે, એ બેટરીની અંદર જ ઉષ્મા ઉર્જા સ્વરૂપે વિખેરણ પામે. ઓકે. કારણ કે પાવર પણ એક પ્રકારની ઉર્જા જ છે, એકમ સમય દીઠ થતું કાર્ય જ છે, બરાબર છે. ચાલો, તો એ કેટલું હોય? તો અહીંયા આપણે લખી શકીએ કે ડિસિપેટેડ ડિસિપેશન એનર્જી ઇનસાઇડ ધ બેટરી, અથવા પાવર ડિસિપેટેડ. તો આપણે અહીંયા લખી શકીએ પાવર વ્યય ઇઝ ઇક્વલ ટુ આઈ સ્ક્વેર આર, આઈ સ્ક્વેર આર, બરાબર. આ આઈની જગ્યાએ શું લખી શકાય? તો અહીંયાથી જરા જુઓ, આઈની કિંમત શું હતી? ઈએમએફના છેદમાં આર પ્લસ આર હતું. જો ન યાદ રહે તો અહીંયા લખી દેજો ભાઈ, ઈએમએફના છેદમાં આર પ્લસ મોલ આર. એમાં કેપિટલ આર તો ઝીરો છે, તો ઈએમએફના છેદમાં આર, એટલે અહીંયા લખાય ઈએમએફના છેદમાં સ્મોલ આર. ઈએમએફના છેદમાં સ્મોલ આર, એનો વર્ગ ઇન્ટુ આર. તો અહીંયા લખાય ઈએમએફનો વર્ગ છેદમાં આર. તો આ તમને મળી ગયો પાવર વ્યય જ્યારે બેટરીને શોર્ટ સર્કિટ કરવામાં આવે ત્યારે. ઇઝી છે, પાવર માટે આઈ સ્ક્વેર આર લખીએ. પણ અહીંયા આર કયો? તો કે આંતરિક અવરોધ. આઈની કિંમત અહીંયાથી મૂકી શકો તમે, આર ઝીરો મૂકી દો, ઈએમએફના છેદમાં આર. તો તમને મળી જાય ઈએમએફના છેદમાં, ઓલા સોરી, ઈએમએફના વર્ગના છેદમાં આર. ઓકે. તો આ ત્રીજું સૂત્ર થયું જે તમારા માટે કામનું છે. હજુ આગળ જઈએ આપણે. તો હવે છે કે ભાઈ, જ્યારે આ પાવર મહત્તમ હોય, સર્કિટની અંદર પાવર મહત્તમ હોય, ત્યારે કાર્યક્ષમતા કેટલી, ઈટા કેટલો, બરાબર. તો આપણે લખીએ કે જ્યારે પરિપથમાં પાવર મહત્તમ હોય ત્યારે સેલની કાર્યક્ષમતા, સેલ એટલે તમારો જે કોષ, બરાબર. ચાલો, તો પરિપથમાં પાવર મહત્તમ હોય ત્યારે સેલની કાર્યક્ષમતા જોઈએ છે. આપણે શું કીધું? પાવર મહત્તમ ક્યારે હોય? જ્યારે આર ઇઝ ઇક્વલ ટુ સ્મોલ આર હોય. તો આપણે અહીંયા લખી શકીએ કે મહત્તમ પાવર માટે, મહત્તમ પાવર માટે આર ઇઝ ઇક્વલ ટુ સ્મોલ આર. આગળ ભણી જા, ઉપર અહીંયા લીધું એટલે મેં ડાયરેક્ટ લખી દીધું મહત્તમ પાવર માટે આર ઇઝ ઇક્વલ ટુ સ્મોલ આર. તો એ વખતે કાર્યક્ષમતા જોઈએ, તો કાર્યક્ષમતામાં જ્યાં કેપિટલ આર દેખાય ત્યાં સ્મોલ આર મૂકી દો. તો સમીકરણ એક પરથી કાર્યક્ષમતા ઈટા ઇઝ ઇક્વલ ટુ આરની જગ્યાએ સ્મોલ આર મૂકો, આરની જગ્યાએ સ્મોલ આર અને બીજો સ્મોલ આર, તો એકના છેદમાં બે થઈ ગયું, બરાબર. અને આને જો ટકાવારીમાં લખીએ તો આ 50% થઈ ગયું. એટલે જ્યારે પરિપથમાં પાવર મહત્તમ હોય, પરિપથમાં પાવર મહત્તમ હોય ત્યારે સેલની કાર્યક્ષમતા માત્ર 50% હોય. આ તમે યાદ રાખજો, જ્યારે પાવર મહત્તમ હોય ત્યારે સેલની કાર્યક્ષમતા કેટલી હોય? માત્ર ને માત્ર 50% હોય, બરાબર. તો આ દરેક સૂત્રો ઇઝી છે, ધ્યાન રાખીને નોટ ડાઉન કરજો અને સાથે એકવાર જોઈ પણ લેજો. રેડી? ચાલો હવે લખી લો.